આજ યજ્ઞના સાક્ષીએ તમારા 4 મંગળ પૂરા થયા છે બેનબા। તમારા પીવજીના બોલે ને કોલે બંધાઈ ગયા છો રાજપૂતાણી। હવે તો દીકરા હારિયાની અંદર મરવાનું છે ને હારિયાની અંદર જીવવાનું છે। સુખ દુઃખ સાસરિયાની અંદર સહન કરવાનું। પણ દીકરા આજ જ્યારથી તું પોકરણ ગઢનો ઉમરો ઓરંગી અને માંડવાની અંદર બાજોઠિયા પર બેઠા ત્યારથી તમારી જનત તમારા હામું મીઠ માંડીને જોવે છે દીકરા। તો તમારા આંખમાં તો આહુડાની ધાર વહે છે। એવી તે હૈયાની અંદર શું ખોટી લઈને જાવ છો? એવી તે હૈયામાં શું સાંભળે ગઈ દીકરી? હા મારા ભાઈ કાલાઓના સુરનાળ ઉગશે માં, અમે અમારા સાસરિયામાં જઈશું। હા દીકરા, મારો સાસુ નણંદ મને પૂછે છે માં, શું બેટા? સગુણા તમારે ભાઈ કેટલા છે, શું એને જવાબ દેશો? મારા પેટ એ મારા વિહામાં આજ માંડવાડાની અંદર તમારું રડવાનું કારણ તો તમારી જનતા જાણી ગઈ હતી, બીજું જગતની અંદર કોઈ ન જાણી શકે। આજે માંડવાની અંદર તમારે રડવાનું કારણ શું હતું જાણો દીકરા? આજે તમારા 4 મંગળ વર્તાણા, 4 મંગળની અંદર જવતલ હોમે એવો ભાઈ નતો, પણ શું કરીએ દીકરા? આજે પ્રભુએ મારા ખોડે ખોટ રાખી દીકરા, ખોટ રાખી। તો જ તારે ને મારે આવા માંડળોની અંદર ટાણા જોવા પડે, કે આવા દિવસો નો જોવા પડે માં દીકરીને। માં તમે 20 વર્ષથી તો વેરી હતા માં। હા દીકરા, એ ઘરના તો અમને નાર બનાયા છે માં। હા દીકરા, એ ઘરના તો પાણી ભરવાના છે, દુઃખ દેવામાં કઈ ખામી નહીં રાખે માં, કઈ ખામી નહીં રાખે। હા સગુણા, દુખડા દેવામાં કોઈ જાતની કચાશ નહીં રાખે। કારણ કે જેની હારે અમારે 20 વર્ષથી વેરી હતા ને અરે વેવાઈનો તાગડો બાંધ્યો જાણી છે દીકરા। પણ દીકરી ભલે તમારા માવતરે વેરીના વંશની અંદર વરાવ્યા, વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરા। જોજો હો મારા પેટ, હારિયાની અંદરથી તમારા માવતરને મારવા કે તારવા તમારા હાથની અંદર છે રાજપૂતાણી। હા દીકરા, સાસરિયાની અંદર જતામાં કાંક સારા તહેવાર આવશે, કાંક રૂડા પ્રસંગ આવશે માં। મારી દેરાણી જેઠાણીના તો મામેરા આવશે માં, પણ તારી સગુણાને તો ભાઈ છે ને માં, મારો મામેરા કોણ પૂછશે? અરે દીકરા, આજે મામેરાની વાત કરો છો સગુણા બા? ભલે અખિલ બ્રહ્માંડ નાથ કાર્યો ઠાકર બહુ સારા વાલા કરશે દીકરા। જો મીરા બહેના ઝેર પી ગયો હોય, નરસિંહ મહેતાની હુંડી શિકારી ગયો હોય, તો જરૂર તારો વીર બની તારી હૈયાની હામ પૂરી કરશે દીકરા। પણ દીકરા એક વીરના વિયોગમાં આટલા બધા વિલાપ કરાય નહીં। જેમ માંડવડાની અંદર તું વીરા વિનાની ધલવલમ, હું પણ પુત્ર વિનાની ધલવલું, પણ આવી વેદનાની વાતો કેને કેવી દીકરા? સગુણા બા, તું એ વાત તો જાણે છે ને દીકરા, કે દીકરી રાજાની હોય કે રેતની હોય, સમય આવે એટલે સૌ દીકરીને સાસરીએ જવું પડે છે। દીકરીઓથી કોઈને રાજા રજવાડા રહેતા નથી મારા પેટ, નથી રહેતા માં। એટલે જ દીકરા કહેવતની અંદર કહેવાય છે કે દીકરીને ગાય લાડો તો રે ત્યાં જાય। દીકરા આજ નાની ઉંમરની અંદર હારે વડાવાના તો એક જ કારણ હતા સગુણા બા, કે સવારની પરોઢની અંદર તમારા બાપુ નગર ચર્ચાએ ગયા, નગર ચર્ચાથી પાછા આવતા મને વાત કરે કે અરે રાણી, આજ આપણી જ રેત આપણે ધન ખાઈને વાંજ્યા મેણા બોલે તો અખિલ બ્રહ્માંડ નાથને ઠપકો દીધો તો કે હે સૃષ્ટિના સર્જન હારે ગાડિયા ઠાકર તે મને દીકરો કા નો દીધો? પણ સગુણા બા હજ તારા માંડવડાની અંદર ગર્વથી કહું કે તારે મને યુગે યુગ માતા મિલણબા બનાવી તો બનાવજે, દીકરો દેવાનું ચૂકજે, દીકરી સગુણા દેવાનું ન ચૂકતો। મારે મન તો તું જ સાચો રાજકુમાર છે બેનબા, તું જ સાચો રાજકુમાર। પણ સગુણા બા, આજ મારા હૈડથી તને અડગી તો કરું છું,
જ્યારે તું નાની હતી તો 5 ડગલા આગળ થતી તો હું તને કહેતી કે સગુણા ન્યા જવાય નહીં, પણ આજ મારું ખોડિયું અહીં રહી જાય ને મારા પ્રાણ પ્રદેશ જાય છે, તને કેમ કરી રોકવી દીકરા? હા દીકરા, કરી આવડતો ગાડા ભરાય ભરાઈને કર્યો છે માં તો. હા દીકરા, અને હજી જો ખજાને ખોટો તો માગો એ રાજપૂતાણી માગી લ્યો મારા પેટ. કરી આવડતો કાલા વારે વપરાય જશે માં. સત્ય વાત છે દીકરા. કરિયાવરની અંદર વખડા પણ મેલી દે છે, વખડા કહેતા છે. આવી શા માટે વાત કરો છો દીકરી? જો સાસરિયાની અંદર દુઃખ પડશે ને માં તો તારી લાડકીથી સહન નહીં થાય, માટે ખૂણામાં બેસી વખડા પીને દે ટૂંકાવશું, ફેર પાછા નહીં ફરીએ. ધન્ય છે દીકરા, તને ધન્ય છે. સગુણા બા, હજી તો તમે તમારા બાપની ભૂમિ પર ઊભા છો, આ પોકરણગઢની તરાવ પર ઊભા છો. અહીંયા જો ભાંગીને ભૂકો થઈ જશો તો કાલ સવારનો સૂરજ તમારા હાહરિયાની અંદર ઉગશે. દલડા કેવી રીતે સંભાળી રણોમાં દીકરા? આજ તમારા એક એક આહુડા તમારા જનતાના હૈડાનો ભાર નથી ચીલવી શકતી. છાના રહી જાઓ સગુણા બા, છાના રહી જાઓ. દીકરા, તમારું નામ તો સગુણા, સર્વે ગુણ સંપૂર્ણ. રાજનીતિ કરીને રણે ચડવાની રીતો શીખડાવવાની ન હોય. છાના રહ્યો દીકરા. હાહરિયાની અંદર જઈ સાસુ સસરાની સેવા કરે તો પતિના સુખે સુખમાં, પતિના દુખે દુઃખમાં જીવતર વિતાવી દેજો હો મારા પેટ. પણ દીકરા, તમારી જન્યતા છું એક ગર્વથી વાત કહું મારા પેટ કે સગુણા બા નાનપણથી અત્યાર સુધી કઈ તમને મોટા કર્મમાં ભૂલ થઈ તો બે હાથ જોડી ત્રીજું મસ્તક નમાવી ખોળો પાથરી તમારી પાસે માફી માંગુ છું હો મારા પેટ. આજ અમારાથી કઈ બોલવામાં વેણે કવેણે તમને કહેવાય ગયા હોય તો માફ કરજો તમારા માવતરોને. દીકરા, આપણે તો કાળા માથાના માનવી છીએ. જ્યાં લગી આ ખોડિયાની અંદર પ્રાણ છે ત્યાં લગી જીવી લેશું, ભેટી લેશું, નકર હવે છેલ્લા છેલ્લા રામ રામ. જો જીવતા હશું તો ફરીવાર મળશું, નકર હવે સ્વર્ગની સીડીએ સંગાથી બનશું. વેલાના વસુટા ભવે ભેડા થઈશું નહીં દીકરી, ભવે ભેડા નહીં થાય. જાઓ દીકરા, જાજુ તમને કહેવાનું ન હોય. જેમ વીરા વિના તું ધલવલસ દીકરી, હું પણ પુત્ર વિના ધલવલું છું. કારણ કે વીરા વિનાની વિદાયું જાણે મારી સગુણા, અને પુત્ર વિનાના આખા પૂરા કર દે તારી માતા મિનડમાં જાણી શકે. હો છાના રહી જાઓ મારા પેટ, છાના રહી જાઓ. આ હૈયાની અંદર હોરી છે દીકરા, ઈ અગન અમારે ક્યાં જઈને ઓલવી મારા પેટ, ક્યાં જઈને ઓલવી? હવે તો દીકરા જગતે પણ અમને ઝાકારો દીધો છે. હા દીકરા, આજ અમારું જીવતર ખારું ઝેર બની ગયું છે દીકરા. દીકરી, જાઓ મારા પેટ, હરખેથી વેલડામાં બેહી જાઓ. વિદાયની બહુ વહમી વેળા હોય છે. આજે પોકરા અને ગઢના પાદરે પઢિયાર કુરે વેલડા શણગારેલે વેલડામાં બેહી જજો મારા પેટ. જ્યાં લગી ગામનો સીમાડો ન હોય ત્યાં લગી પાછું વળીને જોતા નહીં. કારણ કે પાછું વળીને જોવાઈ ગયું તમારા માવતરની મોહમાયા મેલાય છે નહીં દીકરા, મેલાય છે નહીં. પણ દીકરા, દીકરો હોય તો એક બે કુડ તારે, દીકરી હોય તો એક કુડ તારે છે. પણ સગુણા બા, જે કુળની અંદર દીકરીનો જન્મારો થાય પછી દીકરીને ખબર હોતી નથી કે મારું સંસાન પણ અલગ જગ્યાએ લખાયેલું હોય. એનું જ નામ દીકરી પાત્ર કહેવાય, અને દીકરી એક શક્તિનું રૂપ કહેવાય છે. સગુણા બા, દીકરી જન્મે ત્યાંથી વિધાતાના ચોપડાની અંદર પારકી લખાઈને આવે છે. જાઓ મારા પેટ, હરકેથી વેરડામાં બેહી જાઓ ને વેદનાની તમારી જનતાને વાતો કરતા જાઓ. કહો દીકરા. પણ જોને પાય મળે ભવારીએ, અરે રે ઓલી બેની મરે ને 10,000, પણ જેના
મણમાં માવતર મરે એ દીકરા અરે રે ને ચારે દશો નો વાવા આવા આકરા તીર મારો માં દીકરા આવા આકરા તીર મારો માં સપના અને વેદનાની વાત કરો દીકરા વેદનાની વાત કર માવતર અમે પણ જો ને ખેતો હોય તો માયે ને કેડીએ ઓરે રે ઓલા ડુંગરા ખેડા ન જા પણ જો ને કાગળ હોય તો એને વાંચીએ ઓરે રે મારા કરો વાંચન નહીં જાય હા દીકરા આજ વિધાતાએ તારા લેખ લખાય છે માં તમારા માવતરનો દોષ નથી માટે વેદનાની વાત કરો દીકરા વેદનાની વાત કર આવી રૂડી આ બોલિયાની ડાળે હિચકો રે બાંધ્યો હીરો નો રે શેટાની વાટે જવું છે હા દીકરા હવે દીકલા પોતાની રમત મેલી દો સગડા બા હાહરિયાની અંદર જે સંસાર નામની ચોપાટો માંડવાની છે મારા બેન સંસાર નામની ચોપાટો માંડવામાં દુઃખ નામના પગડાવશે સુખ નામના પગડાવશે સુખ દુઃખ સહન કરી જીવતર વિતાવી દેજો દીકરા જીવતર વિતાવજો એ માર જનની તમારે માતા તમારે દેવું હોય તે લાડકીને જાવું સાસર રે માણારા હા દીકરા દાદાના દેશની એક જ મોડી ઉજળી રાખજે તું એની પગલડી ડગલે પગલે દીવા કરીને દીપાવજે બેઉકો ઓ લાડકી દીપાવજે બેઉકો માતાય દીતા મમતાના ગાના બાલે હે કેવરાવિયા રે માણારા જાઓ દીકરા અખંડ સૌભાગ્યવતી અમર રહે તારો ચૂડીને ચાંદલો દીકરા જુગ જુગ જીવો મારા પ્રેમ બાપુ તમારે દેવું હોય તે દેજો રે મારા બાપુ તમારે દેવું હોય તે
લાડો ને જાવું સાસરે રે મારા દીકરીને જાવું રે ગોળું રે મારા ભાઈ આવું રુદન છોડી દે બેટા દાદાય દીધા બેટા કાળજડા દાન લડકીને દે પડાવ્યા રે મારા બા લાડકીને દે પડાવ્યા રે મારા બા તમારે દેવું હોય તે દેજો બેનડીને જાવું વેર્યો ના દે મારા વીરાય દીધા જવો તલના દાન ઝુકે તે સીધાવો સાથ રે મારી બે મૈયારનો માંડવડો મેલે પ્રીતાનો કાને તરયોડી હાલી દીકરી સાસરિયાની વાટ જો છૂટા રે મોડે રામથી ઘૂંઘટડે ઘેરાણી જો મીઠુડી મિનારે મારી પિંજરે પુરાણી જો દાદાનો આંગળીઓ સરકી સૈયર સાથ છોડી હાલી દીકરી સાસરિયાની વાટ જો દયા દીકરી રે એવા છોડે રે સણકાર સજી એની હાલ મારા દીકરી તમારે શું જોઈએ માંગો મારી લાડકડી માગો મારા પેટ માગો
આસુડા નવ પાડો મારા રાજ હેડો મામા तुझे हमारी आंगण तुलसी तुझे गोरी गावलड़ी ओ बेटा तुझे गोरी गावड़ी માતા મારા રે તારી રે ગાવલડી દુભાણી રે મારા વિરોમાં તમે આશુરા નવ બાળજો મારા तुझे हमारा आँखों ना दीवड़ा तुझे हमारी लागड़ी ओ बेटा तुझे हमारी लागड़ी માવડી મારા રે આ તારી રે આ તું ના દીવડા ગુજાણા રે મારા વિરોધમાં તમે આસુડા નવ પાડો મારા રડો માયા દીકરી રે કુમા કુમની પગલે પાડી થાયલા રે એવા સોડે રે શણગાર સજી એની હાયલા માળા એવા સોડે રે શણગાર સજી એની હાયલા જાઓ દીકરા અરે કે તે બેરડામાં બેસી જાઓ છોકરા જાઓ મારા ભાઈ બેના રે એ સાસરીએ જતા જોજો પાપડ ના ભીજાય બેટા સાસરીએ જતા જોજો પાપડ ના ભીજાય આવી દીકરી તો પારકી તાપણ કેવાય દીકરીને ગાય બિનબા દોરે ત્યાં જાય દીકરી તો પારકી તાપણ કેવાય રમતી તી તું જે ગરમાયની ભીતે ભીતો રડશે યો બેનબા ભીતે ભીતો રડશે તારી માથે બાપનો હવે હાથ નહીં રે પરસે બેનબા હાથ હવે નહીં પરસે બેના રે વિદાયની આવસમી વેળા રોકી ના રોકાય દીકરી તો પારકી સાફર કેવાય દીકરીને ગાય બેનબા દોરે ત્યાં જાય દીકરી તો પારકી સાફર કેવાય ઓ આમ જુઓ તો આંસુ સવનો પાણી જેવું પાણી બેનબા પાણી જેવું પાણી સુખનું છે કે દુઃખનું છે ઈ તો કોઈ શક્યું ના જાણે બેનબા કોઈ શક્યું ના જાણે બેના રે રામ કરે સુખ તારું જોજે નજરું ના નજરા દીકરી તો
रहना, कुछ दिन का ठिकाना है, बन के दुल्हन एक दिन तुझे पिया घर जाना है। जाओ दीकरा, आवजे मारा